Hello everyone, in my previous lecture discuss about safety measure for scaffolding. Today start a new topic, safety measure for demolition of building. એટલે કે બિલ્ડિંગ તોડવા માટે સલામતીના પગલાં. જ્યારે આપણે કોઈ બિલ્ડિંગનું ડિમોલિશન કરતા હોય, તોડતા હોય, ત્યારે કયા સલામતીના પગલાં લેવા જોઈએ તેના વિશે ડીપમાં ડિસ્કસ કરશું આજે. ફોર એક્ઝામ્પલ, કોઈ આપણે સ્ટ્રક્ચર હેવી બિલ્ડિંગ છે એ તોડવાનું છે, તો આપણે સ્ટાર્ટ ક્યાંથી કરશું? તો આ પહેલાં એ આખે આખા સ્ટ્રક્ચરનો ડિટેલ્સમાં અભ્યાસ કરશું, તેની આજુબાજુના સ્ટ્રક્ચરનો પણ અભ્યાસ કરશું. જે બિલ્ડિંગનું આપણે ડિમોલિશન કરવાનું છે એ બિલ્ડિંગનું ડિમોલિશન કરતા હોય અને બાજુના સ્ટ્રક્ચરને કોઈ જાતનું નુકસાન ન થાય એટલા માટે પહેલાં આપણે બાજુના સ્ટ્રક્ચરનો પણ અભ્યાસ કરવો જોઈએ. અને આપણે બિલ્ડિંગનું ડિમોલિશન સ્ટાર્ટ કરી એ પહેલાં આપણે લેબરને બધા પ્રિકોશન્સ આપી દેવાના, સમજાવી દેવાના કે કોઈ પણ બિલ્ડિંગ તોડતા પહેલાં સલામતી પહેલાં અને વર્ક પછી. હવે કોઈ પણ બિલ્ડિંગ જે આપણે તોડવું છે તો તોડતા પહેલાં શરૂ કરવા કરી ત્યારે પહેલાં રાખવાની કાળજી, તોડવાનું કાર્ય શરૂ કરીએ પહેલાં આપણે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ. જ્યારે કોઈ બિલ્ડિંગ આપણે તોડતા હોય તો બિલ્ડિંગ તોડતા હોય એની આસપાસના બધા જ વિસ્તારમાં ભયની નિશાની ગોઠવી દેવાની. સ્ટ્રક્ચરમાં જે દાખલ થવાનો, જે એન્ટર થવાનો દરવાજો છે એની આગળ બેરિકેટેડ ગોઠવી દેવાના. અને આજુબાજુમાં એક અથવા બે દરવાજા એવા રાખવાના કે આપણે ઇમરજન્સીમાં ત્યાંથી નીકળી શકીએ. જ્યારે રાત્રિ દરમિયાન દરેક બેરિકેટેડ હોય એ બેરિકેટેડમાં રેડ લાઇટ ફિટ કરી દેવાની, જેથી કોઈ બહારનો વ્યક્તિ અંદર ન આવે અને એને ખબર પડે કે અહીં કંઈક ડિમોલિશન વર્ક સ્ટાર્ટ છે. જ્યારે ડિમોલિશન વર્ક ચાલુ હોય ત્યારે કોઈ બિનજરૂરી, એટલે કે બહારનો વ્યક્તિ ડાયરેક્ટલી કોઈ અંદર એન્ટર ન થાય એના માટે આપણે બહાર એક વોચમેન બેસાડવો પડે કે ડાયરેક્ટલી એ અંદર એન્ટર ન થાય. જો એન્ટર થાય અને ડિમોલિશન વર્ક ચાલુ હોય અને એમને લાગી જાય તો એક્સિડન્ટ થાય, એટલે એવું ના થાય એના માટે આપણે એક બહારે લેબર બેસાડવાનો. મજૂરોને સલામતીના સાધનો પૂરા પાડવા જોઈએ, સાધનનો ઉપયોગિતા સમજાવવી જોઈએ અને એ સાધનનું યુઝફુલ સમજાવવું જોઈએ કે શું કામે એને આપણે સાધન આપીએ છીએ. હેલ્મેટ છે, શૂઝ સેફ્ટી છે અને ગ્લોવ્સ છે, આ બધું એની ઉપયોગિતા સમજાવવાની અને શું કામે એને આપણે આપ્યા છે એ પણ સમજાવવાનું. આજુબાજુના બિલ્ડિંગ છે એને નુકસાન ન થાય એના માટેની ખાસ ધ્યાન રાખવાની. જો આપણું બિલ્ડિંગ તોડતા હોય અને બાજુવાળાની વોલ ડેમેજ થઈ જાય એવું નહીં કરવાનું. અને ખાસ પહેલાં તો એ સ્ટ્રક્ચરનું આપણે એનાલિસિસ કરવાનું, જોવાનું કે બાજુના બિલ્ડિંગને નુકસાન થાય એમ છે કે નહીં. જો નુકસાન થાય એમ હોય તો એ બિલ્ડિંગને આપણે ખાલી કરાવવાનું. હવે આપણે કોઈ પણ સ્ટ્રક્ચર તોડવાનું શરૂ કરી એ પહેલાં ઇલેક્ટ્રિસિટીનો વાયર બધા બંધ કરી દેવાનો, પાવર સપ્લાય, ઇન કેસ પાવર સપ્લાય ચાલુ હોય અને આપણે ડિમોલિશન વર્ક કરી તો લેબરને શોક લાગે એવું નહીં કરવાનું. અને ઇલેક્ટ્રિસિટીનો પાવર સપ્લાય બંધ કરતાં પહેલાં ગવર્મેન્ટ ઇલેક્ટ્રિક બોર્ડ છે, જે GEB અથવા તો એના સત્તાવાળાઓને કહેવાનું કે એ આવી અને આપણી ઇલેક્ટ્રિસિટી બંધ કરી જાય. ગેસ લાઇન અને પાણીની પાઇપલાઇન ડિમોલિશન વર્ક શરૂ થાય પહેલાં જ બંધ કરી દેવાની. ઇન કેસ આપણે ગેસ લાઇન બંધ ના કરી હોય તો એક્સિડન્ટ થાય એટલે શું થાય, આગ લાગે એટલે ઘણું બધું નુકસાન થાય. અને પાણીની પાઇપલાઇન જો શરૂ હોય તો પાણીનો વેસ્ટ જાય. જ્યાં આપણે ડિમોલિશન વર્ક કરી છીએ ત્યાં મજૂરોને ચાલવા માટેનો રસ્તો છે એકદમ ક્લિયર હોવો જોઈએ, હવાઉજાસવાળો હોવો જોઈએ અને લેબરને બધું ક્લિયરલી દેખાય, કોઈ વચ્ચે પથ્થર ન હોય એની ખાસ ધ્યાન રાખવી જોઈએ. નેક્સ્ટ છે પ્રોટેક્શન ઓફ ધ પબ્લિક. હવે જનતાનું રક્ષણ કેવી રીતના કરવાનું? ફોર એક્ઝામ્પલ, આપણે 7.5 અથવા 8 મીટર કરતાં વધારે ઊંચાઈનું કોઈ સ્ટ્રક્ચર છે એનું ડિમોલિશન કરી છીએ તો ડિમોલિશન કરતાં પહેલાં શું કરવાનું, બાજુમાં જો રોડ નીકળતો હોય તો એ રોડને સાઇડ વોક આપી દેવાનો, એ રોડ બંધ કરી દેવાનો અને એટલી જગ્યા રાખવાની કે ત્યાં બાજુમાંથી એક સાઇડ વોક નીકળે અને સાઇડ વોકમાંથી આજુબાજુના શેરીનું પબ્લિક બધું ચાલીને જતું રહે એવો એક વિશાળ સાઇડ વોક આપવાનો. નેક્સ્ટ છે સિક્વન્સ ઓફ ડિમોલિશન ઓપરેશન, ડિમોલિશન પ્રક્રિયાનો ક્રમ, ડિમોલિશન કેવી રીતના સ્ટાર્ટ કરવું જોઈએ એનો એક સિક્વન્સ છે.
डिमोलिशन एवं रीतना वर्क स्टार्ट करूँ जो है कि आजूबाजू स्ट्रक्चर ने ओछू नुकसान थाय अने आजूबाजू की सलामती ने जरूरियात संतोषाय। हवे कोईपण डिमोलिशन स्टार्ट करी बिल्डिंग नू ए पहला शू करवानू एना काचना बारी बारणा छे ए काळजीपूर्वक काढ़ी लेवाना। जो प्लास्टर उखड़ी गयो होय तो लूज प्लास्टर रिमूव कर देवानू। हवे आपणे जे विस्तार में डिमोलिशन करी छी ए विस्तार में खुल्लो कूवो छे एटले के ओपन वेल छे तो खुल्ला कूवा ने जमीन थी एक मीटर सुधीनी वाड़ बनावी अने बंद करी देवानो जेथी कोई व्यक्ति ए कूवा में पड़ी न जाए। डिमोलिशन वर्क स्टार्ट क्यांथी करवानुं तो के डिमोलिशन वर्क छे ऊपरना माळथी स्टार्ट करवानुं अने धीमे धीमे नीचेना माळ सुधी डिमोलिशन करता करता नीचे आववानुं। ઉપરના માળનું ડિમોલિશન થઈ જાય તે પછી જ નીચેના માળનું ડિમોલિશન કરવાનું। નેક્સ્ટ છે ડિમોલિશન ઓફ વોલ, દિવાલનું ડિમોલિશન કેવી રીતના કરવાનું। દિવાલનું ડિમોલિશન પણ એવી જ રીતના ઉપરથી ડિમોલિશન કરતાં કરતાં નીચે આવવાનું, ડાયરેક્ટલી નીચેથી દિવાલને પાડવાની નહીં, પહેલાં દિવાલને ઉપરથી પાડવાની અને સ્ટેપ બાય સ્ટેપ નાના નાના ટુકડામાં દિવાલને પાડવાની, ડાયરેક્ટલી આખે આખી દિવાલ પાડવાની નથી। ઇનકેસ તમે આખે આખી ડાયરેક્ટલી દિવાલ પાડો અને તમારું ભોંયતળિયું છે એ સ્ટેબલ ના હોય તો એ બધું ભોંયતળિયું જ પણ પહેલાં તૂટી જાય, એટલે ખાસ ઉપરથી ધીમે ધીમે દિવાલ તોડતા તોડતા નીચે આવવાનું અને એન્જિનિયરને અભ્યાસ કરવો જોઈએ કે જે ભોંયતળિયું છે એ ભોંયતળિયું ઉપરથી જે પથ્થરનો લોડ આવશે પડશે એ સહન કરી શકશે કે નહીં। દિવાલને ઉપરના ભાગેથી થોડી થોડી દોડવી જોઈએ, જો પાતળી દિવાલ હોય ઉપરથી મજૂર ચાલી શકે તેવું હોય તો તેના માટે એક સ્કેફ હોલ્ડિંગ સ્ટેજ તૈયાર કરવું જોઈએ જેના ઉપર ઊભા રહી અને દિવાલ તોડી શકાય। આજુબાજુના સ્ટ્રક્ચર સાથે જો દિવાલ જોડાયેલી હોય, આપણી દિવાલ અને બાજુવાળાની દિવાલ બંને એક જ હોય તો તે તોડતા પહેલાં બાજુના સ્ટ્રક્ચરનું મજબૂત અંડરપિનિંગ કરવું જોઈએ, એટલે મજબૂત એને શોરિંગ આપવું જોઈએ।